નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણા દરેક શ્વાસમાં એક છુપી શક્તિ છે? હા, એક એવી શક્તિ જે તણાવને શાંતિમાં અને અશાંતિને સ્થિરતામાં ફેરવી શકે છે. તો આજે ચાલો આપણે સાથે મળીને આ પ્રાચીન રહસ્ય પરથી પડદો ઉઠાવીએ અને જોઈએ કે કેવી રીતે ફક્ત શ્વાસને કાબૂમાં રાખીને આપણે આપણા આખા જીવનને નિયંત્રિત કરી શકીએ છીએ. તો ચાલો સીધા મુદ્દા પર આવીએ. શરૂઆત કરીએ એક બહુ જ સરળ પણ મહત્વના સવાલથી. જે રીતે આપણે શ્વાસ લઈએ છીએ, શું એ રીત ખરેખર સાચી છે? મોટાભાગના લોકો આના પર ક્યારેય ધ્યાન જ નથી આપતા. કેમ? કારણ કે શ્વાસ તો આપમેળે જ ચાલ્યા કરે છે, ખરું ને? પણ આ જાણવાની એકદમ સરળ રીત છે. અને સારી વાત એ છે કે આના માટે કોઈ મોટા સાધનોની જરૂર નથી. બસ થોડું ધ્યાન આપવાનું છે. તો ચલો તૈયાર થઈ જાઓ. આપણે અત્યારે જ સાથે મળીને એક નાનકડો ટેસ્ટ કરીએ. ઓકે, તો તૈયાર છો? સૌથી પહેલા એકદમ આરામથી ટટ્ટાર બેસી જાઓ. હવે એક હાથ હળવેથી પેટ પર મૂકો, બરાબર? હવે નાકથી એક ઊંડો શ્વાસ અંદર લો. બસ હવે એટલું જ અનુભવવાનું છે કે પેટ ક્યાં ગયું, અંદરની તરફ ગયું કે બહારની તરફ? તો શું પરિણામ આવ્યું? જો શ્વાસ લેતી વખતે પેટ બહારની તરફ આવ્યું હોય તો ખૂબ સરસ, અભિનંદન. એ શ્વાસ લેવાની એકદમ સાચી અને કુદરતી રીત છે. પણ જો પેટ અંદર ગયું હોય તો એ એક સંકેત છે. એ છીછરા તણાવભર્યા શ્વાસની નિશાની છે. અને સાચું કહું ને તો આપણી ઘણી બધી સમસ્યાઓનું મૂળ કદાચ આ જ છે. જુઓ, સાચી રીતે શ્વાસ લેવો એ તો માત્ર પહેલું પગથિયું છે. આ તો ખાલી શરૂઆત છે. હવે આપણે એક એવા કોન્સેપ્ટ તરફ આગળ વધી રહ્યા છીએ જે શ્વાસ લેવાની આ સામાન્ય ક્રિયાને એકદમ અલગ, એક નવા જ લેવલ પર લઈ જાય છે. અને એ છે પ્રાણાયામનું વિજ્ઞાન. પ્રાણાયામ, આ શબ્દને આપણે તોડીને સમજીએ. એ બે સંસ્કૃત શબ્દોથી બન્યો છે. પહેલો છે પ્રાણ, જેનો અર્થ છે જીવન શક્તિ, આપણી અંદરની વાઇટલ એનર્જી. અને બીજો છે આયામ, જેનો અર્થ છે એના પર નિયંત્રણ મેળવવું અથવા એનો વિસ્તાર કરવો. તો હવે સમજાયું, આ ફક્ત હવા અંદર બહાર કરવાની વાત બિલકુલ નથી. અને આ વાતને બરાબર સમજવી ખૂબ જરૂરી છે. આ કોઈ શ્વાસની કસરત નથી. ના, આ તો આપણી જીવન ઊર્જા, આપણી લાઈફ ફોર્સ એનર્જી પર કાબૂ મેળવવાની એક સૂક્ષ્મ કળા છે. અને આ નાની વાત નથી, આ એક ખૂબ જ મોટો તફાવત છે. તો આનો સાચો અર્થ શું થયો? આનો અર્થ એ છે કે પ્રાણાયામ દ્વારા આપણે આપણી અંદરની ઊર્જાના માલિક બનીએ છીએ. આપણે સભાનપણે એ ઊર્જાને દિશા આપવાનું શીખીએ છીએ જે આપણા શરીર અને મનને ચલાવે છે. ક્યાં શક્તિ વાપરવી, ક્યાં બચાવવી, એ બધું આપણા હાથમાં આવી જાય છે. ચાલો હવે થોડી પ્રેક્ટિકલ વાત કરીએ. આ બધું જ્ઞાન તો બરાબર, પણ એનો રોજિંદા જીવનમાં ઉપયોગ કેવી રીતે કરવો? તો હવે આપણે 3 એવી સરળ પણ શક્તિશાળી ટેકનિક્સ જોઈશું જેને આપણે શાંતિ માટેની આપણી પર્સનલ ટૂલકિટ કહી શકીએ, જેનો ઉપયોગ ગમે ત્યારે ગમે ત્યાં કરી શકાય છે. તો આપણી પહેલી ટેકનિક છે 4-7-8 મેથડ. નામ જેટલું સરળ છે, કામ એટલું જ અસરકારક છે. યાદ રાખવામાં એકદમ સિમ્પલ છે અને એની અસર તરત જ દેખાય છે. ખાસ કરીને જ્યારે મન બહુ જ બેચેન હોય ને ત્યારે આ બેસ્ટ છે. ચાલો જોઈએ કે આ કેવી રીતે કરવો. સિમ્પલ છે. પહેલા 4 સુધી ગણતા ગણતા નાકથી શ્વાસ અંદર લો. પછી 7 સુધી ગણતા ગણતા એને રોકી રાખો. અને છેલ્લે 8 સુધી ગણતરી કરતા કરતા મોંમાંથી ધીમે ધીમે શ્વાસ બહાર કાઢો. બસ આ ચક્રને થોડીવાર રિપીટ કરવાથી જ મનમાં તરત જ શાંતિનો અનુભવ થશે. હવે આવે છે બીજી ટેકનિક. અને મજાની વાત એ છે કે આ આપણને પહેલાથી જ ખબર છે. યાદ છે પેલો ટેસ્ટ જે આપણે શરૂઆતમાં કર્યો હતો? બસ એ જ છે ડાયાફ્રેમેટિક બ્રીધિંગ, એટલે કે સાદી ભાષામાં પેટથી શ્વાસ લેવો. આ શ્વાસ લેવાની સૌથી કુદરતી અને સૌથી અસરકારક રીત છે. આની પ્રેક્ટિસ કરવી હોય તો સૌથી સારો રસ્તો છે પીઠ પર આરામથી સૂઈ જાઓ. એક હાથ પેટ પર રાખો અને બીજો છાતી પર. હવે જ્યારે શ્વાસ અંદર લો ત્યારે એના પર ફોકસ કરો કે પેટ ઉપર આવે, છાતી બને એટલી સ્થિર રહે. અને શ્વાસ છોડતી વખતે પેટને કુદરતી રીતે નીચે જવા દો. આનાથી શું થાય? આપણા ફેફસાનો પૂરેપૂરો ઉપયોગ થાય છે. અને આપણી ત્રીજી ટેકનિક છે સમવૃત્તિ, એટલે કે ઇક્વલ બ્રીધિંગ. જેવું નામ છે એવું જ એનું કામ છે.
આ ટેકનિકનો મુખ્ય હેતુ છે મન અને શરીરમાં એકદમ પરફેક્ટ બેલેન્સ એટલે કે સંતુલન બનાવવાનો. આ તો એકદમ જ સરળ છે. બસ નાકથી 4ની ગણતરી સુધી શ્વાસ અંદર લો અને પછી નાકથી 4ની ગણતરી સુધી શ્વાસ બહાર કાઢો. ઇન્હેલ અને એક્ઝેલનો સમય એક સરખો. આ એક સરખી લઈ જાળવી રાખવાથી વિચારોમાં તરત જ સ્થિરતા આવે છે અને મન એકદમ શાંત થઈ જાય છે. તો હવે મોટો સવાલ એ છે કે આ બધું કામ કેમ કરે છે? શું આ બધી વાતો ફક્ત આધ્યાત્મિક છે? ના, એની પાછળ નક્કર વૈજ્ઞાનિક કારણો પણ છે. ચાલો હવે જોઈએ કે કેવી રીતે પ્રાચીન જ્ઞાન અને આધુનિક વિજ્ઞાન આ મુદ્દા પર એક સાથે આવે છે. હા, આ કોઈ હવામાં કરેલી વાતો નથી. આ પ્રાચીન પદ્ધતિઓને હવે મોડર્ન સાયન્સ અને રિસર્ચનો પણ પૂરો સપોર્ટ છે, જે એ વાત સાબિત કરે છે કે હજારો વર્ષ જૂનું આ જ્ઞાન આજે પણ એટલું જ સાચું અને શક્તિશાળી છે. એક ઉદાહરણ જોઈએ. 2023માં ફ્રન્ટિયર્સ ઇન ફિઝિયોલોજી જેવા પ્રતિષ્ઠિત જર્નલમાં એક સ્ટડી પબ્લિશ થઈ. એમાં શું જાણવા મળ્યું કે દરરોજ ઊંડા શ્વાસ લેવાની કસરત કરવાથી બ્લડ પ્રેશર ઘટી શકે છે અને ક્રોનિક સ્ટ્રેસ એટલે કે લાંબા સમયના તણાવમાં પણ રાહત મળે છે. આ એક નક્કર વૈજ્ઞાનિક પુરાવો છે. અને ખબર છે આમાં સૌથી સારી વાત કઈ છે? આ બધા ફાયદા મેળવવા માટે કલાકોના કલાકો નથી આપવાના. દરરોજ માત્ર 5 મિનિટ. યસ, ફક્ત 5 મિનિટ. આટલો સભાન શ્વાસ પણ આપણા શરીરમાં મોટા સકારાત્મક ફેરફારો લાવી શકે છે. તો ફાયદા શું શું છે? ચાલો જોઈએ. તણાવ અને ચિંતા ઘટે છે, ઊંઘની ક્વોલિટી સુધરે છે, બ્લડ પ્રેશર ઓછું થાય છે, આખો દિવસ એનર્જી લેવલ ઊંચું રહે છે, શરીરમાંથી ઝેરી તત્વો દૂર થાય છે અને સૌથી અગત્યનું આપણને માનસિક સ્પષ્ટતા અને એક પ્રકારનું બેલેન્સ મળે છે. આ લિસ્ટ તો ઘણું લાંબુ છે. તો આ બધી ચર્ચાનો સાર શું છે? ટૂંકમાં વાત એટલી જ છે કે આપણી પાસે એક એવી શક્તિ છે જે હંમેશા 24 કલાક આપણી સાથે જ હોય છે. એક એવી આંતરિક સુપરપાવર જેનો ઉપયોગ આપણે જ્યારે ઈચ્છીએ ત્યારે કરી શકીએ છીએ. જરા એક ક્ષણ માટે આના પર વિચાર કરો. આપણો શ્વાસ એ એકમાત્ર એવું સાધન છે જે જન્મથી લઈને મૃત્યુ સુધી એક ક્ષણ માટે પણ આપણો સાથ નથી છોડતું. અને આ જ સાધનની મદદથી આપણે પળવારમાં તરત જ આપણી શારીરિક અને માનસિક સ્થિતિને બદલી શકીએ છીએ. આપણી અંદર જ શાંતિ અને શક્તિનો એક અનંત સ્ત્રોત રહેલો છે. બસ જરૂર છે એની તરફ થોડું ધ્યાન આપવાની અને એને સભાનપણે ઉપયોગમાં લેવાની. તો અંતે સવાલ એ જ છે, આપણી સૌથી શક્તિશાળી ક્ષમતા બહાર ક્યાંય શોધવાની જરૂર નથી. એ તો પહેલેથી જ આપણી અંદર છે, આપણા દરેક શ્વાસમાં. હવે સવાલ ફક્ત એટલું જ છે કે શું આપણે તેનો ઉપયોગ કરીશું? નમસ્કાર.